सरकार द्वारा आगामी जन्माष्टमी त्यौहार ने लई नवी गाइडलाइन जाहिर करवामां आवता यात्राधाम डाकोरना रणछोड़जी मंदिर में जन्माष्टमी की तड़ामार तैयारी शुरू करवामां आवी। राज्य सरकारे जन्माष्टमीनी उजवणीमां नवी गाइडलाइन बहार पाड़ी मात्र 200 લોકો સાથે ઉજવણી કરવા જણાવવામાં આવ્યું ત્યારે ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા આગામી જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે રણછોડરાયજી મંદિરમાં કેવી વ્યવસ્થા કરી ભક્તોને દર્શન કરાવી શકાય તે અંગે સેવક આગેવાનો અને મંદિર મેનેજમેન્ટ વચ્ચે બેઠકો શરૂ કરવામાં આવી છે। મંદિર દ્વારા ભગવાનના જન્મ સમયે મંદિર ભક્તોના પ્રવેશ માટે બંધ રાખી અન્ય સમય દરમિયાન ભક્તો રણછોડજીના દર્શન કરી શકે તે રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે। જન્માષ્ટમીના દર્શનમાં તમામ ભક્તો લાભ લઈ શકે તે અંગેનું આયોજન મંદિર દ્વારા શરૂ કરવામાં આવી રહ્યું છે। જો કે જન્મ સમયે મંદિર પ્રવેશ બંધ રાખવા સહિતના નિર્ણય અંગે બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને જન્માષ્ટમીના બીજા દિવસે ઉજવાતો નંદ મહોત્સવ બંધ રાખવા અંગે પણ મંદિર મેનેજમેન્ટ દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે। 2 વર્ષથી કોરોના કાળમાં રણછોડજીના દર્શનથી વંચિત ભક્તોને ડાકોર મંદિર દ્વારા સરકારી ગાઈડલાઈન મુજબ જન્માષ્ટમીના દર્શન ખુલ્લા રાખવાની જાહેરાતને લઈને ભક્તોમાં ખુશી વ્યાપી ગઈ છે। રાકેશ મકવાણા, ZSTV, ખેડા।